દર્શક મિત્રો, કનેક્ટ ગુજરાતના કનેક્ટ એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. જુનિયર ક્લાર્કની પરીક્ષાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ જુનિયર ક્લાર્કની લેખિત પરીક્ષા 9 એપ્રિલના રોજ લેવા માંગે છે, ત્યારે પૂરતા પરીક્ષા કેન્દ્રો પર ઉપલબ્ધ છે કે કેમ તેની વિગતો જિલ્લાઓમાંથી મંગાવવામાં આવી છે. વિગતો ઉપલબ્ધ થયા બાદ તારીખ જાહેર કરવામાં આવશે તેમ હસમુખ પટેલે ટ્વીટ કરીને માહિતી આપી હતી. સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારમાં ગેસના બાટલા ભરેલા રૂમમાં આગ લાગ્યા બાદ ધડાધડ બ્લાસ્ટ થતા આસપાસના વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. આગ અને બ્લાસ્ટના કારણે સ્થાનિક વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. રતનપર વિસ્તારમાં આવેલા રહેણાંક મકાનની અંદર મોટી સંખ્યામાં એલપીજી સિલિન્ડર રાખવામાં આવ્યા હતા. સુરતમાં 2 દિવસ પહેલા વરાછાની વિઠ્ઠલનગર સોસાયટીમાં મેટ્રોની કામગીરીને લઈને કાદવનો જ્વાળામુખી ફાટી નીકળ્યો હતો. કાદવના કારણે 2 ઘર પણ સીલ કરી દેવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી મેટ્રો દ્વારા અહીં તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે ગઈકાલે ફરી આ જ સોસાયટીમાં કાદવ નીકળ્યો છે, જેના પગલે મેટ્રો દ્વારા અંડરગ્રાઉન્ડ ટનલની કામગીરી પણ અટકાવવામાં આવી છે. રાજકોટના આજી જીઆઈડીસીમાં આવેલ અમૂલ ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓ પગાર ન મળતા હડતાલ પર ઉતરી આવ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં કર્મચારીઓએ એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યાં કર્મચારીઓ એકત્રિત થઈ ધરણા કર્યા હતા, જે પૈકી 2 કર્મચારીઓએ ઝેરી દવા ગટગટાવીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેના પગલે પોલીસ કર્મીઓને બંનેને અટકાવ્યા હતા. જૂનાગઢના ભવનાથના શિવરાત્રિના મેળાની શરૂઆત થઈ ગઈ છે. કુલ 4 દિવસના મહાશિવરાત્રિના મેળામાં લાખો શ્રદ્ધાળુઓ દેશ વિદેશથી આવતા હોય છે, ત્યારે આગામી 3 દિવસ સુધી ભવનાથ તળેટી ખાતે શિવ ઉપાસકો, નાગા સંન્યાસીઓ અને દૂર દૂરથી આવતા ભાવિકોને આ પવિત્ર મેળાની મજા માણશે. વડોદરામાં સરકારી જમીન પર બનેલ વ્હાઇટ હાઉસ બંગલાનો વિવાદ ચર્ચાનો વિષય બન્યો હતો. ગઈકાલે વ્હાઇટ હાઉસના અનધિકૃત દબાણ તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેને લાંબા વિવાદ બાદ જમીન દોસ્ત કરવામાં આવ્યું છે. હાઈકોર્ટે બપોરે 2:30 વાગ્યા સુધી સ્ટે આપ્યો હતો, ત્યારબાદ રોક હટાવી વ્હાઇટ હાઉસના બાંધકામને તોડી પાડવામાં આવ્યો હતો. અમરેલી જિલ્લાનો ખુલ્લામાં ફરતા સિંહને લઈ પ્રખ્યાત છે. દિવસે દિવસે સિંહના ટોળાના ટોળા જિલ્લાના ગામોમાં લટાર મારતા કે શિકારે આવી ચડે છે, ત્યારે તેમના ઘણા વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે વધુ એક વખત સિંહના ટોળાની લટારનો વિડીયો રાજુલાના રામાપરા ગામેથી સામે આવ્યો છે, જેમાં 1 સાથે 8 જેટલા સિંહ દેખાઈ રહ્યા છે. અમદાવાદના નારણપુરા ગામથી નારણપુરા ફાટક સુધીનો રોડ 100 ફૂટ પહોળો કરવા કપાતનો અમલ કરવામાં આવશે. સ્થાનિક રહીશોએ આક્રોશ ઠાલવ્યો હતો કે 50 વર્ષમાં અમે 3જી વખત કપાતનો ભોગ બની રહ્યા છીએ. મહાનગરપાલિકાએ 2 પોલીસ ઇન્સ્પેક્ટર, 4 પોલીસ સબ 45 ઇન્સ્પેક્ટર અને 45 પોલીસના બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભવનાથ ખાતે મહાશિવરાત્રિના મેળામાં દેશ વિદેશથી સાધુ સંતો આવી રહ્યા છે. દરમિયાન ઇટાલીના રોમથી શિવાની ભારતી અને અમર ભારતી નામના 2 સાધુ પણ આવ્યા છે. તેઓ સતત આખો દિવસ ઓમ નમઃ શિવાયના જાપ જપતા રહે છે. આ અંગે અમર ભારતીએ જણાવ્યું હતું કે પ્રથમ વખત જૂનાગઢના મહાશિવરાત્રિના મેળામાં આવવાનું થયું છે. સ્ટેટ જીએસટી વિભાગે પોલીસ સાથે મળીને બોગસ બિલિંગ આચરનારાઓ સામે ફરી એકવાર અભિયાન હાથ ધર્યું છે, જેમાં સુરત, અમદાવાદ, ભાવનગર, આણંદ, રાજકોટ ખાતે 100થી વધુ પેઢીઓમાં ચકાસણી કરવામાં આવી હતી અને રૂપિયા 4000 કરોડથી વધુના બોગસ ટ્રાન્ઝેક્શન શોધી કાઢવામાં આવ્યા હતા. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે શિવોત્સવ અંતર્ગત અંબાલાલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત ગીતાબેન રબાડી દ્વારા 16 ફેબ્રુઆરીના રોજ ભજન સંધ્યાનું આયોજન રાખવામાં આવ્યું છે. વડોદરામાં યોજાનાર આ કાર્યક્રમ પૂર્વે ઇજિપ્તના એક મુસ્લિમ પરિવારમાંથી આવતી રેવા નામની યુવતી દ્વારા શિવ તાંડવ પર નૃત્યની પ્રસ્તુતિ કરવામાં આવશે. મોરબી નગરપાલિકાને સુપર સીટ શા માટે ન કરવી જોઈએ તેના જવાબમાં પાલિકાના હોદ્દેદારોએ દોષનો ટોપલો બીજા પર ઢોળી દઈ સરકારને જવાબ રજૂ કર્યો છે. મોરબીના ઝુલતાપુરની દુર્ઘટનામાં અમારી કોઈ જવાબદારી નથી, આ માટે ચીફ ઓફિસર અને ઓરેવાના સંચાલકો જવાબદાર છે, તે પ્રકારનો જવાબ આપવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં અનેક જગ્યાએ પાણી અને ગટરની સમસ્યાઓ છે. આ સાથે તૂટેલી ફૂટપાથ અને રોડ બિસ્માર હાલતમાં જોવા મળે છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા ઇજનેર ખાતાના તમામ અધિકારીઓને પોતાના ઝોન અને વોર્ડમાં સવારે 7 થી 9 વાગ્યા સુધી એમ 2 કલાક રાઉન્ડ લેવા માટે મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસાને આદેશ કર્યો છે. વુમન્સ T20 વર્લ્ડ કપમાં ભારતે વેસ્ટ ઇન્ડિઝને 6 વિકેટે હરાવ્યું છે. આ જીત સાથે ટીમ ઇન્ડિયા સેમિફાઇનલની નજીક પહોંચી છે.
વેસ્ટ ઇન્ડિઝ સામે ટીમ ઇન્ડિયાની આ સતત 8મી ટી ટ્વેન્ટી જીત છે. તેમની છેલ્લી હાર 2016માં વિજયીપાડામાં થઈ હતી. આઈસીસીની ભૂલના કારણે ભારત ટેસ્ટમાં ફરી એકવાર નંબર વન બન્યું હતું. વાત એમ છે કે આઈસીસીએ પોતાની વેબસાઇટ પર ભારતને ટેસ્ટમાં નંબર વન બનાવી દીધું હતું. આ રેન્કિંગ જાહેર કરીને 6 કલાક પછી નવી રેન્કિંગ બહાર પાડવામાં આવી છે, જેમાં ભારત ફરી બીજા નંબરે અને ઓસ્ટ્રેલિયા પહેલા નંબરે છે. આ ભૂલ કેવી રીતે થઈ તેનો ખુલાસો તો આઈસીસીએ હજુ સુધી આપ્યો નથી. તો હતા અત્યાર સુધીના કનેક્ટ એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો માટે આપ જોડાયેલા રહો કનેક્ટ ગુજરાત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.